રાજ્યમાં મહાનગરોમાં પ્રજાની સુવિધા માટે અનેક મોટા પ્રોજેક્ટો અમલ લાવવામાં આવતા હોય છે. રોડ, રસ્તા, બગીચા, ટ્રાન્સપોર્ટની સુવિધા તેમજ ઘણું બધું, પરંતુ પ્રજાના પૈસે તંત્ર નવી યોજનાઓ સાથે વિવિધ પ્રોજેક્ટો શરૂ તો કરે છે, પરંતુ જ્યારે અમલીકરણની વાત આવે ત્યારે તંત્રની ઘોર લાપરવાહી સામે આવી ગઈ જાય છે. તો આજે વાત કરશું અમદાવાદની એએમસી દ્વારા થોડા સમય પહેલા જ અમદાવાદમાં આવેલા કેટલાક તળાવને ડેવલપ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આજે TV13 ગુજરાતની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. લાંભા વિસ્તારમાં આવેલા તળાવનું અને શહેરની વચ્ચે જ આવેલા વિસ્તારના મેમનગરમાં આવેલા તળાવનું, જ્યાં દયનીય હાલત જોવા મળી રહી છે. અહીંયા બગીચાનું લોકાર્પણ 4-5 વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું, છતાંય ડેવલપ ન કરતા તળાવમાં પ્રજાને એન્ટ્રી થતી નથી. જોકે લાંભા વિસ્તારમાં આવેલા આસપાસના ફ્લેટ અને સોસાયટીનું ગટરનું પાણી ફિલ્ટર કરી તળાવમાં જ જાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અનેક પ્રોજેક્ટો પાછળ કરોડોનો ખર્ચ કરવામાં આવે છે. જમાના એક પ્રોજેક્ટની વાત કરવી છે, તળાવને ડેવલપ કરવામાં આવી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થોડા સમય પહેલા આજ અમદાવાદમાં આવેલા કેટલાક તળાવોને ડેવલપ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. જ્યારે TV13 ગુજરાતીની ટીમ દ્વારા અમદાવાદના ડેવલપ કરવામાં આવેલા તળાવની મુલાકાત લઈ રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જ્યાં તળાવની હાલત ખસ્તા જોવા મળી. જી હા, અમદાવાદના લાંભા વિસ્તારમાં આવેલા તળાવની પાછળ કરોડોનો અધધ ખર્ચ કરવામાં આવ્યો. તળાવને ડેવલપ કરવામાં આવ્યું હતું અને તેનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. છતાં પણ 4 વર્ષથી આ ડેવલપ કરેલા તળાવમાં પ્રજાને એન્ટ્રી નથી. જોકે લાંભા વિસ્તારમાં આવેલા આસપાસના ફ્લેટ તેમજ સોસાયટીના ગટરનું પાણી ફિલ્ટર થઈ તળાવમાં જાય છે. જોકે આ તળાવનું પાણી એટલું ઓવરફ્લો થઈ ગયું છે કે પાણી બહાર ગાર્ડન સુધી આવી ગયું છે. સ્થાનિક લોકોએ અનેક વાર રજૂઆત કરી, છતાં પણ અહીં કોઈ પણ પ્રકારની કામગીરી થઈ નથી. આ પાણી ઓવરફ્લો થવાને કારણે દુર્ગંધ સહિત મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે, જેને કારણે બીમારી પણ ફેલાઈ રહી છે. સ્થાનિક લોકો છેલ્લા કેટલાય સમયથી આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. અહીં આ બગીચાનો વોકવે તેમજ અન્ય વિસ્તાર જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તો કેટલાય છોડ સહિત જે ગંદકીમાં ખદબદી રહ્યા છે. આ તળાવ ખરેખર કેટલી વાર ડેવલપ થયું છે અને કેટલી વાર પાછું આ બધા જ ઘાસ ને આ બધું જ કપાઈ ગયું છે એકવાર અને પાછું ફરી બને છે. હું 2010માં અહીંયા રહેવા આવેલો છું. આજે મને 13 વર્ષ અહીંયા થયા. મેં 3 વખત આ ગાર્ડનને તૂટતા ને બનતું જોયું છે, છતાં એનો કોઈ નિવેડો આવતો નથી. અત્યારે પણ અંદર અમને કોઈને પ્રવેશ નથી, બહારની કોઈ પબ્લિકને અંદર આવવા જ નથી દેતા. બરાબર છે, પાણી પ્લસ ઓવરફ્લો થાય છે. બરાબર છે, આની બધી દુર્ગંધ મારે છે અને એ દુર્ગંધ અમારા સોસાયટીમાં સામે જ અમને એટલી આવે છે કે અમે રહી નથી શકતા, શ્વાસમાં તકલીફ પડે છે. પ્લસ તમે જોઈ શકો છો આજે જે કોનોલિયા એ છોડને સરકારે કેન્સલ કરેલા છે. શું કરેલા છે? પ્રતિબંધ કરેલા છે, અને છતાં પણ આ અહીંયા સરકારી તંત્રની અંદર જ રોપવામાં આવેલા છે. તો આ વસ્તુ ખરેખર બહુ ખોટી છે. રજૂઆતે કરી, અરજીઓએ આપી, ઘણી બધી કમિશનર સુધી જણાયું, પણ કોઈ સાંભળતું નથી. બીજું, ગામમાં ગટર નાખી એનું પાણી તળાવમાં લાયા, બરાબર, એટલે એ ગંદકીથી મૂળ રહેવાતું નથી. અને ઉનાળો અને શિયાળો નરી લીલની સુગંધ બારે માસ આવે છે, આમાં કોઈ ફેર પડતો નથી. આના કરતાં પૂરી દે તો સારું, હું તો ચોખ્ખું કહું. કોર્પોરેટર એમ જ કે કામ ચાલુ છે, પણ એ બધી આકાશની વાતો છે, કશું આમાં વરાય એવું લાગતું નહીં. તળાવનું ડેવલપિંગ લગભગ આજથી 5-7 વર્ષ પહેલાંનું થઈ ગયેલું છે, પણ આમાં લગભગ 2021માં બીજલબેન પટેલે આનું લોકાર્પણ કરેલું છે, પણ આમાં કોઈનો એન્ટ્રી ગેટમાં કોઈ એન્ટ્રી આપતા જ નથી. લગભગ 3-4 વર્ષથી આમનું આમ પાણી, ગંદુ પાણી, ગટરનું પાણી બધું તળાવમાં જ ઉપયોગ નાખાય છે, એનો કોઈ ઉપયોગ થતો જ છે નહીં તળાવનો. અહીં છોકરાઓ માટે, નાના છોકરાઓ માટે રમવાના સાધનો બધું છે, પણ કોઈ ઉપયોગ છે નહીં. છોકરાઓ અંદર એન્ટ્રી જ નથી, કોઈ પબ્લિકને એન્ટ્રી જ નહીં આવતા. શું કરાવે કંઈ ખબર જ નહીં બેન. લાંભા ગામમાં તળાવમાં બેન, લાંભા ટીપીમાં 10-15 સોસાયટી, ફ્લેટો, ટેનામેન્ટો, લાંભામાં આવેલી ગાયત્રી સોસાયટી, સીજી સોસાયટી, શ્રીનાથ સોસાયટી, અંબાલિકા, લાંભા ગામ, ભરવાડવાસ, આખું ગામ, ભરવાડવાસ, ઠાકોરવાસ, લક્ષ્મીપરા,
આ ટોટલી બધી ગટરોનું પાણી એ લોકો એવું કહે છે કે ફિલ્ટર કરીને નાખીએ છીએ. લાંબા તળાવમાં આવક ઘણી બધી છે પાણીની, જાવક એક ટીપુવી નહીં, ક્યાંથી પાણી બહાર નહીં જતું, આવક રોજની રોજ આવત છે બધી ગટરનું પાણી. તો આ તો દરિયો થઈને રોડ ઉપર જાય એવી હાલત થઈ જઈ છે તારે. અને ચોમાસામાં 4 મહિના તો અહીં કોર્પોરેટર આવીને ઉભા હતા, જોયું હોત તો એમને ખ્યાલ આવત. કોર્પોરેટર એવું કહે છે અમારી પ્રોસેસ ચાલુ છે, લાઇટો ફુવારા કરીને શોબાજી કરી દીવાની પછી ઝીરો, એટલે આમાં કશું નહીં કરો તો 2 દિવસ 4 દિવસ અઠવાડિયા પછી પાણી રોડ ઉપર બહાર આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદમાં આવેલા કેટલાક તળાવોને ડેવલપ કરવાની વાત કરવામાં આવે છે, પરંતુ જે તળાવ ડેવલપ છે તેની જ હાલત દયનીય છે. હાલ તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે લાંબા વિસ્તારમાં આવેલું આ તળાવ જે છે, ખાસ તો દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે તળાવની હાલત જે છે દયનીય છે, કારણ કે આ કરોડોના ખર્ચે ડેવલપ કરવામાં આવ્યું છે પરંતુ અત્યાર સુધી કોઈને પણ એન્ટ્રી નથી આપવામાં આવી છે. સાથે સાથે આ જે તળાવનું જે પાણી જે છે એ આખું બહાર આવી ગયું છે. વોકવેની હાલત તમે જોઈ શકો છો. સાથે સાથે હું આ તળાવની પાસે આવેલું જે ગાર્ડન બનાવવામાં આવ્યું છે તો આ ગાર્ડનની પણ આપ હાલત જોઈ શકો છો કે આ જે પાણી તમામ તળાવમાંથી ઓવરફ્લો થઈને આખું બહાર આવી ગયું છે અને સાથે સાથે લોકોને તકલીફ પડી રહી છે. અવારનવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને રજૂઆત કર્યા છતાંય કોઈ પણ નિરાકરણ નથી આવતું, એટલે કે કહી શકાય કે લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. જ્યારે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નબળી કામગીરીના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે.